મારું નામ કેતકીબેન પટેલ છે. હું વિરલ પટેલની 4 વર્ષથી દવા લઉં છું, પણ મને ઘૂંટણનો દુખાવો વધી ગયો હતો, એટલે મેં ઓપરેશન કરાવ્યું છે. અને ઓપરેશન બીજા દિવસથી હું છે ને સીડી ઉતરી શકું છું અને ચાલી પણ શકું છું, પલાઠી પણ વાળી શકું છું. અને વિરલ સરનો સ્વભાવ પણ સારો છે, એમનો સ્ટાફ પણ સરસ છે અને બધી વ્યવસ્થા પણ સારી છે.